હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજની આપણી રેસીપી છે દેશી ગોળ અને ઘઉંના લોટમાંથી બનેલ લાડુ. તો લાડુ બનાવવા માટે ઘઉંનો કરકરો લોટ લઈશું. મેં અહીં 500 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો હવે તેને એક ચાળણીની મદદથી લોટને ચાળી લઈશું. બધો જ લોટ ચડાઈ જાય પછી તેમાં ઘીનું મોણ નાખીશું. થોડુંક ચોખ્ખું ઘી લોટમાં નાખીને હાથથી બરાબર મસળીને લોટમાં મોણ આપી દઈશું. લોટમાં પરફેક્ટલી ઘી મિક્સ થઈ જાય પછી આપણે દૂધનો ઉપયોગ કરીને લાડુ માટેનો લોટ બાંધી લઈશું. થોડું થોડું કરીને દૂધ એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ફ્રેન્ડ્સ, તમે અહીં પાણીના બદલે જો દૂધનો ઉપયોગ કરશો તો લાડુનો સ્વાદ વધી જશે. આપણે અહીં એકદમ સોફ્ટ કે પછી એકદમ કઠણ એવા પ્રકારનો લોટ બાંધવાનો નથી. તેના વચ્ચેના ટાઈપનો આપણે લોટ બાંધીને તૈયાર કરી દઈશું. લોટને સરસ રીતે મસળીને અને કૂણવીને બાંધવાનો છે. હવે લાડુનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો તેમાંથી નાના નાના લુવા પાડીને મુઠિયા તૈયાર કરી દઈશું. તમે જેમ વિડીયોમાં જોઈ શકો છો સેમ એ જ રીતે બધા લોટના મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે. બધા જ મુઠિયા તૈયાર થઈ જાય પછી તેને ચોખ્ખા ઘીમાં તળી લેવાના છે. મુઠિયાને તળવા માટે ગેસ પર એક કઢાઈમાં ચોખ્ખું ઘી ગરમ કરવા રાખી દઈશું. ઘી હવે ગરમ થઈ ગયું છે તો તેમાં એક પછી એક કરીને બધા જ મુઠિયાને તળી લઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીં મુઠિયા તળવા માટે લોખંડની કડાઈનો ઉપયોગ કર્યો છે. લોખંડની કડાઈનો ઉપયોગ કરવાથી તેમાં ઘી ઓછું બળે છે. આથી તમે પણ તેનો ટ્રાય કરી જોજો. ગેસની મીડિયમ ફ્લેમ પર રાખીને મુઠિયાને તળી લઈશું. મુઠિયા એકદમ લાઇટ બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળવાના છે.
હવે પરફેક્ટલી મૂઠિયા તળાઈને તૈયાર છે, તો તેને કડાઈમાંથી કાઢીને ઘી નિતારીને મૂઠિયાને કાઢી લઈશું. સેમ આ જ રીતે બધા જ મૂઠિયા તળી લઈશું. બધા જ મૂઠિયા તળાઈ જાય પછી તેને થોડા ઠંડા પડવા દઈશું. મૂઠિયા ઠંડા થઈ જાય પછી તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. અને બધા જ ટુકડાને એક મિક્સચર જારમાં નાખીને ક્રશ કરીને ભૂકો કરી લઈશું. પછી બધું જ મિક્સચર એક મોટા બાઉલમાં કાઢી લઈશું. પછી તેમાં થોડા બદામના ટુકડા, કાજુના ટુકડા, થોડી દ્રાક્ષ અને ખડી સાકર નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. પછી અડધી વાટકી પીસેલી ખાંડ ઉમેરીશું અને ફરીથી એકવાર બધું જ મિક્સ કરી લઈશું. હવે ગોળનો પાયો બનાવવા માટે એક કડાઈમાં ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય પછી તેમાં ગોળ એડ કરીશું. મેં અહીં દેશી ગોળનો યુઝ કર્યો છે, પણ તમે તમારી પાસે જે પણ ગોળ અવેલેબલ હોય તે લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આપણે અહીં ગોળનો કડક પાયો બનાવવાનો નથી, પરંતુ ગોળ ઘીમાં ઓગળી જાય તેટલો જ હલકો પાયો બનાવવાનો છે. ગોળ હવે ઘીમાં પરફેક્ટલી મિક્સ થઈ ગયું છે અને આપણો લાડુ માટેનો પાયો તૈયાર છે. તો તેને મિક્સચરમાં ઉમેરી દઈશું. લાડુના લોટમાં ગોળનો પાયો મિક્સ કરીને બધું જ સરસ રીતે પરફેક્ટલી મિક્સ કરી લેવાનું છે. આપણે અહીં મૂઠિયા તળ્યા પછી જે વધેલું ઘી હતું તેનો જ ઉપયોગ કર્યો છે. વધારાના ઘીની જરૂર અહીંયા પડી નથી. હવે લાડુના મિક્સચરને થોડું ઠંડુ પાડી દઈશું. લાડુનું મિક્સચર ઠંડુ થઈ જાય પછી લાડુ બનાવી લઈશું. લાડુ બનાવવા માટે મેં અહીં એક ચમચીનું માપ લીધું છે. બસ તે જ માપ લઈને હાથથી ગોળ ગોળ શેપ આપીને લાડુ બનાવી લઈશું.
આવી જ રીતે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી દઈશું। બધા જ લાડુ બનીને તૈયાર થઈ જાય પછી ઉપરથી ખસખસ લગાવી દઈશું। ખસખસ લગાવ્યા પછી તેની ઉપર કાજુના અડધા ફાળિયા કરીને બધા જ લાડુ પર લગાવી દઈશું। ફ્રેન્ડ્સ, બસ આવી જ રીતે લાડુ ઉપર ખસખસ અને કાજુથી ગાર્નિશ કરી દેવાનું છે। તો દેશી ગોળ અને ઘઉંના લોટમાંથી બનાવેલ લાડુ તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। થેન્ક યુ।